વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ રાણપુરા ધોરણ 10ના ઇંગ્લિશ ગ્રામરના ડિજિટલ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10નો ખૂબ જ અગત્યનો ટૉપિક વિશે ચર્ચા કરશું અને એ ટૉપિક છે ચેન્જ ધ ટેક્સ્ટ, એટલે કે ટેક્સ્ટની અંદર ફેરફાર કરવો. તો પરીક્ષાની અંદર આ વસ્તુ કઈ રીતે પૂછાય છે તેની આપણે ચર્ચા કરીએ. ધોરણ 10ના અંગ્રેજીના પેપરની અંદર ચેન્જ ધ ટેક્સ્ટ આ હેડિંગ હેઠળ મુખ્ય 4 પ્રકારે તમને પ્રશ્ન પૂછવામાં આવે છે. પ્રશ્ન પેરેગ્રાફના સ્વરૂપમાં હોય છે, એટલે કે તમને કોઈ એક પેરેગ્રાફ આપેલો હશે. પેરેગ્રાફ બહુ મોટો નહીં હોય, 3 થી 4 વાક્યનો હશે અને એ પેરેગ્રાફમાં તમને સૂચના આપી હશે અને એ સૂચના મુજબ તમારે ફેરફાર કરવાનો રહેશે. તો કયા કયા પ્રકારના ચેન્જ ધ ટેક્સ્ટ પરીક્ષામાં પૂછાય છે તેના વિશે આપણે ડિસ્કસ કરશું. સૌપ્રથમ ચેન્જ ધ ટેન્સ. સૌથી પહેલું જે પૂછાય છે તે છે ચેન્જ ધ ટેન્સ, એટલે કે કાળ પરિવર્તન. જ્યારે આ પ્રશ્ન પૂછાય છે ત્યારે એક પેરેગ્રાફ હશે. એ પેરેગ્રાફ કોઈ એક ચોક્કસ કાળમાં લખાયેલો હશે, એટલે કે આપણે અત્યારે ધારી લઈએ કે એ પેરેગ્રાફ સાદા ભૂતકાળમાં લખાયેલો છે. તો કાઉન્સની અંદર એક ઇન્સ્ટ્રક્શન એટલે કે સૂચના આપેલી હશે અને તેમાં લખ્યું હશે કે આ પેરેગ્રાફને સાદા વર્તમાન કાળમાં ફેરવો. એટલે આપણને જે પેરેગ્રાફ આપેલો છે એ સાદા ભૂતકાળમાં છે અને આપણે એને સાદા વર્તમાન કાળમાં ફેરવવાનો છે. તો આને આપણે કહીશું કાળ પરિવર્તન. ત્યારબાદ ચેન્જ ધ પર્સન, એટલે કે વ્યક્તિ પરિવર્તન. વ્યક્તિ પરિવર્તનનો મતલબ એવું થાય છે કે તમારે સર્વનામ બદલવાનું હોય છે. તો એ કઈ રીતે એ આપણે સમજીએ. કોઈ એક પેરેગ્રાફ છે, એ પેરેગ્રાફની અંદર હી, હી એટલે તે, દરેક વાક્યમાં હીનો પ્રયોગ કરેલો છે. તો તમને કાઉન્સની અંદર ઇન્સ્ટ્રક્શનમાં સૂચનામાં એવું કહેવામાં આવે કે હીની બદલે ધેનો પ્રયોગ કરો. ધે એટલે કે THEY, ધે એટલે તેઓ. તો આ રીતે તમે સર્વનામ બદલીને પેરેગ્રાફ બનાવી શકો છો. તેને આપણે કહીશું ચેન્જ ધ પર્સન. ત્યારબાદ ત્રીજો પોઈન્ટ ચેન્જ ધ નંબર, એટલે કે સંખ્યા પરિવર્તન. સંખ્યા પરિવર્તન, ચેન્જ ધ નંબર, એનો અર્થ એવો થાય છે કે જો પેરેગ્રાફ છે એના વાક્યો એક વચનમાં લખેલા હોય તો તેને તમારે બહુવચનમાં કન્વર્ટ કરવાના છે, અને જો પેરેગ્રાફના વાક્યો બહુવચનમાં લખેલા હોય તો તમારે તેને એક વચનની અંદર કન્વર્ટ કરવાના છે. અને ચોથો ઓપ્શન ચેન્જ ધ જેન્ડર, એટલે કે લિંગ પરિવર્તન. તો જ્યારે આ પ્રશ્ન પૂછાશે, એટલે કે પેરેગ્રાફની અંદર આ ફેરફાર કરવાનો હશે, ત્યારે પેરેગ્રાફની અંદર કોઈ નામ આપેલું હશે, એ નામ કોઈ છોકરીનું હશે અને સૂચના એવી હશે કે કોઈ છોકરાનું નામ આપ્યું હશે અને તે નામનો ઉપયોગ કરી અને પેરેગ્રાફમાં ફેરફાર કરવો. એટલે કે વાક્યની અંદર રામ લખેલું હશે અને એને અનુસંધાને હી સર્વનામ હશે અને આપણને એવું કીધું હશે કે રામની બદલે સીતા લખી અને પેરેગ્રાફ બનાવો. તો આપણે રામની બદલે સીતા લખવાનું અને એને અનુસંધાને જે કંઈ ફેરફાર કરવાના આવતા હશે એ ફેરફાર આપણે કરવાના રહેશે. તો આપણે મુખ્ય આ 4 ફેરફાર, એટલે કે ચેન્જ ધ ટેક્સ્ટની અંદર મુખ્ય આ 4 રીતના આપણે ફેરફાર કરવાના હોય છે અને તે આપણે એક પછી એક સમજશું અને દરેકના ઉદાહરણ પણ સમજશું. એક અગત્યની બીજી વાત કે કાળ પરિવર્તન તમારે જ્યારે કરવાનું હોય છે ત્યારે તમને દરેક કાળ વિશે પૂરતી માહિતી હોવી ખૂબ જ જરૂરી છે. એટલા માટે કાળ પરિવર્તન શીખતા પહેલાં દરેક કાળ વિશેની તમારી બેઝિક સમજૂતી ખૂબ જ ક્લિયર હોવી જરૂરી છે. એ માટે આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને કમેન્ટ સેક્શનની અંદર કાળ માટેના જે વિડીયો છે તેની લિંક આપેલી છે. તો જેમને કાળ વિશેનું જ્ઞાન અપૂરતું હોય અથવા તો ઓછું હોય તેમને પહેલાં એ કાળના વિડીયો છે એ એક વખત જોઈ જવા માટે વિનંતી કરવામાં આવે છે. આ ઉપરાંત ઘણા વિદ્યાર્થીઓને સર્વનામની અંદર પણ તકલીફ પડતી હોય છે. તો એ સર્વનામ માટે પણ એક નાનો એવો વિડીયો છે, તેની પણ લિંક આ વિડીયોની સાથે મૂકવામાં આવી છે. તો
તે વિડીયો પણ જોઈ લેવો, જેથી તમને સર્વનામ કોને કહેવાય, આઈ, વી, યુ, ધે, હી, સી, ઈટ, ક્યારે પહેલો પુરુષ ક્યારે બીજો પુરુષ, એ બધી જ માહિતી તમને એની અંદરથી મળી રહેશે. તો હવે આપણે એક પછી એક લેક્ચરની અંદર એક્સરસાઇઝ કરશું અને આપણે ચેન્જ ધ ટેક્સ્ટ ટોપિક છે એને વિડીયોની લેક્ચર સિરીઝમાં કન્ટિન્યુ રાખવાનો પ્રયત્ન કરશું.